આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું। આ વાર્તાનું નામ છે માર્ગે જતા શીલાને થઈ ઈજા। શીલા ચોથા ધોરણમાં ભણતી હતી। તેને ફાસ્ટ સાયકલ ચલાવતા આવડી ગઈ હતી। તે 2 મહિનામાં પાક્કી સાયકલ ચલાવતા શીખી ગઈ હતી। તો તેની મમ્મી વારા ઘડીએ તેને શીખવાડી દીધા કરે કે તું ધીમે ચલાવ પણ તે તેની મમ્મીનું માનતી જ ન હતી અને તે ઘરના મોટા નાના કામ કરતી હતી। પણ એક દિવસ તે સાયકલ લઈને જઈ રહી હતી નિશાળે। તો તે તેની બેનપણીને કહેવા માંગતી હતી કે જોવો હું કેટલી ફાસ્ટ સાયકલ ચલાવું છું કરીને તે ફાસ્ટ સાયકલ ચલાવતી હતી। તો સામેથી એક સ્કૂટરવાળા સાથે તેની સાયકલ અથડાઈ અને શીલા નીચે પડી ગઈ। તેના એક હાથનું હાડકું પણ ભાંગી ગયું અને તેને ખૂબ જ ઈજા થઈ। બધાએ તેને પાટાપિંડી કરાવી। પેલી તો સ્કૂટરવાળી ત્યાંથી નાસી ગઈ। તેને પાટાપિંડા કરાવી અને તેની મમ્મીને ફોન કર્યો। તેની મમ્મી આવી અને કહ્યું કે શીલા જરા ધીમે ચલાવતી હોત તો, એમ કરીને એને ઠપકો આપ્યો। તો શીલા કહે કે મારો તો મમ્મી કઈ આમાં વાંક જ નહોતો। તો તમને ખબર પડી ગઈ હશે કે વાંક કોનો છે। અસ્તુ, પણ આ વાર્તામાંથી બોધ મળે છે કે આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને વડીલોનું કહેવું માનવું જોઈએ। અસ્તુ।